વર્ષે આવા નાના બસડાના લઈ એને નિયમન ગતિ કરાવી બાપ અને એના સેવાના ધારી હતા ભગવાનના ઘરની આવી બાપ એટલે વિદાય થઈ ગઈ જાય પણ એને સદબુદ્ધિ આપી હાલો મારા બસડા હાલો બીજા વર્ષે આ લીમડીની જગ્યામાં મહેમાન ગતિ કરું પણ હું રખો ચાર હવે મારી માં દગાવડી એ બાપ હાજર રહે મારા બાપ કાનવાની દેવી હાજર રહે એને મહેમાન ગતિ કરાવી દેવશીડા જવાય આ જગ્યામાં અઢી જણાનો શાપ બંધાવી અત્યારે એને હાજરી દેવી પડે હાલો વસ્તી આવે આ જગ્યામાં મને રખાના તેજમાં તેજ પુરાવી માંડેલું ખોટું થવા દો તો મને રખાની દેવીને તાજમ બોલે છો મારી નાથ દેવશીડાની અમર બોલી દેવશીડાની ગરીબા અત્યારે કહેવતમાં કહેવાનું સાચું છે કલાકારો ગાય છે સાચું છે ધર્મ ગાય છે સાચું વડવા ગાય છે સારું છે ખપાતો દીકરો હોય ને એ જ બાપની અમર બોલી રાખે સિવાય ખોટ
વર્ષે અત્યારે સીધા વર્ષે ત્યાં ધગાવડીએ જે ગાડી તલવાર મૂકી દે ને બટા તલવાર ખોલી નાખ લઈ લો અને હું ધગાવડી હારે રન દેવશીરાની અમારું બોલી પડાવ વખાના ચારના માંડી તું માંડવા દો તો મને તાજા નો લઈશ મારા બાપ નાના ડેટા બધા મારા ડાલા ઢાકેલા બસડા આગલા જુગની કમાણી નો જાવ તો બેટા જે મારા દેવસીડા આ જગ્યાની મનપા આશા પછી ધૂપ પત્રી તો હોવ આ જગ્યાની મનપા કર્યો છે ને બેટા જો કોઈ ખોટો થવા દો તો મને રખા રાખી દેવીને કાજલ નો દેશો બાપ તાવો બાપ તાવો રખનો મારી માં ઉધરણી જેવી નો હાથ ગરીબાઈ નું નાનું ખાવા જાય બાપ મારો બાપ રખો ચાર ઉજવણી દે પ્રેમ થયું
લખો નાળિયેર બોકડાનો ભૂખ્યો નથી, હું ગરીબાઈનો ભૂખ્યો છું. મારી જગ્યાની માલપા ગરીબી રાખે અને ધરતીના 4 સોનાની માલપા દિલ્હીના ધાબા લગી, મુંબઈના ધાબા લગી, ગળબંદર લગી, કલકત્તાના ધાબા લગી, મારી કાળી વેલ પથરીને આપણા ધન પથરીને તો ભૂખ્યા દુખ્યા હુવા દઉં ને તો મને રખાના તાજમ નો લો છો મારી નાથ. કોણ બનાવવા જાય બાપ, બનાવવા જાય બાપ. ગરીબી છે તારે આવડી ઈટડા મના તારે મારો બાપ રખો આવે એ તો હપાતા દીકરો હોય ને એ દેવી કને જાય, એ દેવીની બોલી પડાવે બાપ. હપાતો દીકરો હોય એ દેવીના રખવા વાળે. હેમચંદ દાદા મને રાજા હેમચંદની વાતો સાંભળું છે ને નથી લો. 7 દીકરા હતા છતાં રાજા કોયડોનો મારેલો કોરોડિયો છો ને ઈ ભગતરીનો સેવા લુખાયો. કારણ હિમાલય ઘોડે હાથ ગાળવો પડે મારી નાથ. આપણને બોલાવો હોય તો આવા શબ્દ હોય નહીં કને. પેટ હુજી હગાય હો નો દેવીને ઓળખે, નો બાપને ઓળખે, નો બાપના વ્યવહારને ઓળખે, નો ભાઈઓને ઓળખે, નો હગાને ઓળખે. એની કને ધડક નો હોય મારી નાથ. એને હાથ હવા કાઢો લોટલો મળે ને એ ખાન ફલિતા જેવો થાય. આ તો મારા બાપ નખાનો નવરંગો માંડવો છે મારી નાથ. સમજી જાઓ જો આગળ હાલવું હોય અને બાપની બેનીનો હિસાબ રાખવો હોય તો આગળ સમજી જાઓ. આ જોવો તો ખરા આ દેવસી ડોહાના છોકરા હાવ અજાણ છે, હાવ અભોટ, હાવ પારેવા. એને કાંઈ ખબર પડતી નથી છતાં એને એમ થયું કે આ મારા બાપનું બનાવેલું છે, આ બધું મારા બાપનું દેવશીડાનું બનાવેલું છે. અને જો એની કને હું નહીં જાઉં તો મારા બાપ દેવશીડાના હરકમાં હક નહીં થાય બાપ. એટલે આ ઝૂંડ બનાવો ભેગો કર્યો અને મારી નાચના પસડાને ભેગા કર્યા સાહેબ. હા દ્વારા મારા બાપ મારા તેજના ગોળા મારા બસડાનો વિહામો ભાગી છે મારા બાપા. મારી નાચના બસડાનો વિહામો ભાગી છે મારા બાપ. મારી 4 ઉદરની જેવી મારી હતરા જશીની મનાવ. આ બધી કટાર જામી જાય છે. કયો ભૂવો ક્યારે ધૂણાવો મને ખબર નહીં રહે. એટલે હું તમને કાળા ફરમાશ કરી છે કે મારા પ્રોગ્રામમાં બધા હેઠા બેસી જાય છે, મને કાંઈક ભૂવાના દર્શન થાય. કયો ભૂવો ધ્યાનમાં લેવો મારે.
એક છે પણ ધરતી નોખી છે બાપ મારો બાપ નિવાસીનો છોડાનો ધણી મારો બાપ હાથમાં ધોકો લાવ્યો ધોકો લઈ અને આજ આ છોકરીના સીમાડે આ લીમડીની જગ્યામાં હાથમાં ધોકો લઈને બાપ આ તાવાની માટે રમવા આવ્યો મારો નિવાસીનો છોડાનો ધણી મારો બાપ રમો સાંભળી જાવ ને હાલતા ચાલતા ફગર નો લઈ લો તો તમને નિવાસીના થડાને મને વખાણે તાજર નો લેશો ભાવ તાજર નો લેશો ભાવ મારી માં હકતડી ખોડિયાર સાવલી એ ભાઈ વડોદિયા છે નહીં વડોદિયા છે ને દાદા ચિકલાઈ દેવી દાદા ચિકલાઈ દેવી મારી બોધનજીના ધોળાની રાગની દેવી એ મારી જમણી ધોળી કોરીના યાધારની દેવી મલુજીના લાગની દેનારી હલુજી બલુજીને લાગ આપો તો બાપ ઈ અમારા બાપ ચિકલાની દેવી મારી માં હકતડી ખોડિયા છાવડી હા બોલો મારી નાચ એ મારી નાચ હા બોલો મારા ચિકલાની દેવીની વાતું આ તાવા માથે કોઈ કાળી નજર કરે મને ચિકલાની દેવીને ખબર પડે મારી નાચ શિકાની માય કલવાઈ લાગી મારા બાપ શિકલાની આવળ મને જા એ મારા દાદા જશિકાની દેવી મારી માં હડકમોય મારી ગુજરી આવી દેવી લાવડી પુત્રીના સ્વામી દેવી તારા હાથમાં કલમ કાયદો આ તમારા બાપ રખાનો હાભળી લેજે અરે બધા આ જગ્યામાં નહીં પણ ધરતીના ચાર છેડે કોઈ મારી કાળી વેલને જો કોઈને સદા ઠંડીનો હડકવો હાલ્યો હોય અને મને રામજીરાની દેવીને બોલાવે ને એ વખતે લાવે એ કુતરી લાય
બાપની જો હાલતમાં નો સુશી લઉં ને તો મને રામજીલાની દેવીને ખોટ લાગે મને ખોટ લાગે મને આ મને હા દેવી હોય અને રામજીનો દેવી ધૂણતો હોય તો 4 વાગે દેવીના દર્શન કરાવતો હોય તો મેં નાતીલા હા પાડ્યું બા તો હા ભૂલી જાય કે ખમા છે મારી નાતના ખમા મારા રામજીના તને દાજી ખમા 4 વાગે હવામાનનો રોટીનો ઢગલો કર અને મારી નાતની કટાર વાગી ગઈ હોય એની બાજુમાં હું લાવડી કૂતરી બની અને તો 5 લોટની મોઢામાં લઈને જાઉં અને મારી નાચના દર્શામણે નો આપું ને તો તમને રામજીની દેવીના તાજમ બોલ્યો છો બાપ આનંદને અમારો સાગી યાર કોઈ સહો દીધા આમાંથી કોકને વીણી લો ને થોડા એટલે ધૂણું હોય તો કોઈ કીધે જો વારો આવી જાય હા મફત કલાકાર મોવાળાજીને વધારે હોય માતાજીના કોઈ કીધે જો તાવે તો અહીંયા સાનસ લાગી દે મારે શું કરી લાવવો છે ન હોય તો થયું જવું જોઈએ ફોનમાં કે કાકા લેતા આવજો લેતો આવજો હે 500 ની ઉડાડવા કાટ પાર નથી 500 ની ઉડતી આયા ઘણા બાદડામાં 500 10 ની 20 ની નોટ જ નહીં ઉડાડતા દેવા માં જેને જે ઉડાડવા મનજો નાતીલાના ભુવા હોય બધા આગળ વી આવજો જેને ધૂણવું હોય ને એ લીમડી છે પહેલાથી લીમડી છે ભાઈ હવે લીમડા વાળા દાદા નામ પાડ્યું હતું તેને નકર વાલા દાદાની લીમડી છે આની હેઠળ રમીને મોટા છે હા એ તમે નામ પાડ્યું છે લીમડા વાળા હા એમ નકર આ લીમડી છે વાલા દાદાની લીમડી છે હા એમ આ લીમડીએ 500 પાલ બનાવી દીધી છે ભાઈ તારે ક્યાં જવું છે હાલો બોલા તો લીમડીએ જાય તારે કોઈ લીમડો નતો કહેતા હે ભાઈ આ નાતીલાના ભુવા ઘણા આવ્યા છે એક લટકું લઈ લો પછી આગળ થોડુંક હંકું અને આજ મોજ કરવાનો છે બધા નાતીલાના અમારે તમારે બધાને મોજ કરવા આવ્યા છે કારણ આ ગોરાવા પરિવાર મારું હવા શેરી હગું 250 વરાનું હા 250 વરાનું હગું છે અમારું ઉત્પન્ન અહીંથી નથી ગોરાવાનું હાથોડિયાનું
એ વખતે મારો કોઈ હકું જ નહીં ગોરાવા સિવાય કે મારા બાપ કાનવાની જેવી આ જગ્યાની મલપા કે મારા અર્જન દાદા આવ્યા ને આ બધી કહાની વાંચવાના પૈસા છે કહાની હગા હાટું જો હગો જો ઠીકરી ગળામાં નાખતો હોય બુડા હગા હાટું તો હગો ઠીકરી ગળામાં નાખતો હોય આની નામ હગા જેનું રાજ રાખી દીધું હોય અને કાનવાની દેવી આગળ જે જાતિની દેવી આગળ કરજણીની દેવી આગળ જો વાતો કરી હોય એ વાતો છે બધી આ હગા તો અત્યારે ઘણા છે આપણા બોલ કંકુ વાળી વાળા પણ ઓલો તો સીમાડામાં આવે ને તો ખબર પડે કે આવડી જગ્યાની મારી પાસે હગાને દુઃખ છે હા તાઈની દેવીને પૂછાય કે મારી તારી વચ્ચે શું કર્યું છે આ દુઃખની ઘડી છે તારે પછી રોતી રોતી ગાતી ગાતી કહેતી જાય કે મારી વચ્ચે મારી કીધી ન કરી પડે હા મારી કીધી ન કરી તો મારી તારી કીધી કરાવી દેવી તો બેટા રાજ રાખી દઉં હા રાજ રાખી દઉં બેટા હું કાનવાની દેવી લાજ્યાની દેવી હું કરસન્યાની દેવી ધન ઘડી ધન ભાગ સમાડી કરે દાદા દહના માટે મારી પરવૃત્તિ તો બધા કરે અત્યારે મારી આપવીતિ કરવાની છે ધરાવણ हमने हमारा ये हवा शेरी होगू सागर भाई कीधु मने ऐसी भाई जे 3 वरा उभी रही ने आ जगह ની માલપા માંડવાની વાતું તારે દગાવડી એવું ગાયું છે કે બેટા આડી રામ આડી તરવાર મૂકી છે આવડી દેવશીડાની વસ્તી જગ્યામાં આવે આ લીમડાવાળા રખા કને 4 ઉદળની દેવી કને તરવાર હારે વાડે કરી નાખું અને હારે રહી રખાને 4 ને ખવડાવું અને આવડી દેવશીડાની વસ્તી 3 કદમ ગરીબી રાખે પાછી રહે અને આવતો જુવાળ આવે અલીગી બલીગી નો બનાવી દઉં ને તો મને દગાવડી નો રખા ને કોઈ તાજે મને 4 ને તાજમ ભલે છો મરી નાખી સાયર ને મનાવો સાયર ને મનાવો મારા સાયર આજ તને કોણ મનાવશે તને કોણ મનાવશે મારા બાપ રખા મારી 4 ઉદળની નાના નાના બસડા તારી પાખું માયા મારા બાપ રખા મારી ઉદળની દેવી એ મારી માં લગાવડી તારી પાખું માં લઈને આવી છો મારી લગાવડી તું રખા દાદાના 4 ના દર્શન કરવા આવડી ડાલા ઢાકી વચ્ચે મારી દીદશ ની ખબર નથી પડતી મારી બોલતા નથી આવડતું હાજરે નો બોલતા આવડે મારી હવાનું નો બોલતા આવડે નાચી લો એમ કહું છું મારી કે ધ્યાન કરીને મારી અંતર ધ્યાન કરીને કોઈ મારી નાચની દેવીના હાથમાં સોપડી આપી હોય આવડી દેવશીડાની વસ્તી અંતર ધ્યાન કરી કાક કહેવું પડે કાક બોલવું પડે મારે
વીતી ગણવિત છે પછી માતા પડી ઘરના ઘા વરબા કારી નાચનો વિહામો બનાવ્યો બનાવવા રખાયા મરતા મરચાર ઉતરની કેવી નાચનો વિહામો બનાવ્યો તાવો ઉતરી ગયો હોય માતાજીનો દાદાનો તો જેટલા ના ભુવા હોય બધાનો મારી સામે લઈ આવજો થોડાક તમે બધા ખમા લેવા આવ્યા છે અમર બોલી લઈ આજે સાગરભાઈ મુકાભાઈ એક અમારા હાથવાજાના ભુવા છે બધા ભુવા તો આગળ આવો ને ઘડીક આવો ઉતરી ગયો તો આગળ આવો સાપીઓ છે લાલ ભાઈ ફૂલ ભાઈ અમર ભાઈ હર ભાઈ મારી હિલોલિયા રથડાની દેવી એ મારી હિલોલિયા રથડાની રમનારી મારી કાળી વેલ નો ધોયો આ મારી કાળી વેલ નો ધોયો એની કીધી કરે છે ને એની હમા સુવાસા હોય ને એની એની ઘડી ઘડી વાતો થતી હોય તો મારી કાળી વેલનો વિહામો છે દિલ્હીમાં જાઓ મુંબઈમાં જાઓ સુરતમાં જાઓ કલકત્તામાં જાઓ અહીંયા મારી નાચના બસરોનો હોંગરો કરી બેઠી છે રખાને હારે લઈ એની કીધી કરે છે એના કાયદાનું પાલન કરે છે અલીગી બલીગી થઈ ગયા અલીગી બલીગી પણ સુવાસા એની કને હવા જોઈ 500 રૂપિયા લઈને લાવે
અને 400 રૂપિયાનો મધુપાન પી જાય ને એનો ધણી નથી. હા એનો ધણી નથી. ઈ ચાલી પાવર હોય ને સિરીઝમાં તા લગી સારું લાગે. પાછા હતા ઈ ના ઈ. હા આની કેસેટ બહાર પાડું છું રોજ. કાક જો સુધારો થઈ જાય તો, કાક જો સમજી જાય તો, પણ પોતે જ ન સમજતા હોય બીજાને સમજાવે ભલામણ. એમની જેવા બનાવે. મારી નાચનો યામો, મારી નાચનો યામો, મારી નાચનો પ્રેમી, મારી નાચનો દુઃખનો ધણી મારો બાપ રખો મારી ધણી. તો મધેરી રાતે હાથ પાડે, મધેરી રાતે હાથ પાડે, હમરીઓ રથડો લઈને તૈયાર થાય. મારી કાળી વેલે મને હાથ પાડ્યો, મારે જાવું પડશે મારી નાચ. દુઃખનો હાથ પાડ્યો, સુખનો હાથ પાડ્યો. નાદન પૂછે બેટા દુઃખમાં બોલાવી સુખમાં? અરે મારી નાચ કાશે કલકલતી આહુડા કે મારી મધરી રાત થઈ ગઈ છે, 4 વાગ્યાનો સમય થઈ ગયો છે. આમાં સોગડીએ મારી સુખનો હાથ ન હોય. બાપ કાક પલ ઘડી દુઃખ પડ્યું હોય તને યાદ કરી હોય તો કાને કાને મારા રાજ મારી જાજમાં કાને નથી અમારો કોઈ કાળી વેલનો ધણી મારી 4 ઉદળની દેવી દાદા હતરા જેસીની દેવી. તેથી એને સાંભળજે બાપ, સતીના 4 છેડા હું મારી કાળી વેલનો દુઃખનો ભાગ્ય બની જાય.
આવે છે પણ કોઈ નથી દેવીઓ હાટું થઈને વડવાઈને ભગવા ભેટ કર્યા દેવીના દર્શન કરવા હાટું વસ્તી રાખવા હાટું વસ્તી વધારવા હાટું થઈ કામ બનાવવા હાટું ઈટડા માનવા હાટું અલિંગી બલિંગી મઢડા બનાવવા હાટું થઈ મારા બાપ કાનવાએ દેવી હાટું ભગવો ભેટ કર્યો છે બાપ જેથી નિવાસીના થળામાંથી બહાર નીકળ્યા ને તેથી મારી માં જાંજરીએ કીધું તું મારો કાનવો મારો ઉકળ્યો ચાદર રોજ કાના મારો માં કાનવા ઉકળિયાની હાથા જોડી દીધી મારા બાપા કાનવા ઉકળિયાની હાથા નિવાસીનો થડો રોજકાનું માં આપ દુઃખ તો ઈ સહન કરીએ કે મારી ના દુઃખનો પાર મારી નાખવા હાટું થયું ભાડાની રામ જેથી નિવાસીના પાદરમાંથી બહાર નીકળ્યા મધરી રાતે જેથી નાચેલાની સોની મારી માં જાંજરી એક આંગળીએ ઉકળિયાને દોર્યો એક આંગળીએ કાનવાને દોર્યો કે મારી જાંજરીનું મોત થાય તો ભલે થાય મારા ઉકળિયા કાનવાને મરવા જવાની મારી દેવીનું શું થશે બા સરોવર હસલા નો હોય નાગે નાગે નમણી નો હોય મારી ઘરે ઘરે સીતા નો હોય દાવડી મારા બાપ નબળા વાળા હતા મારી ચાર ઉજળી ગઈ આ તો નાના પારેવડા મારે પાખું વજાના આંધળા તારી જગ્યામાં મારો લીમડા વાળા રખા અને પીડા વર્ષે બાપની બોલી લઈ એ દેવશીલાની અમર બોલી લઈ અને
તારી ભીગામાં આવ્યા છે પછી નાટકો લિહામો બનાવો છે મારી ધ્યાન કરજે મારા લીમડાવાળા રખા મારી ચાર ઉજળની ગઈ પછી મારે ગાવડી Journey.